વાલા મારા તરોવળના ઝાડવા હે મારા તરોવળના ઝાડવા મારી ભાંગલ મીઠાનો માળવો મારી ભાંગલ મીઠા માળવો બેઠો છે નહીં આજાવડિયા જગત માથે કહેશે ને કે જાણ ને નત મરણ અજાણ ને પૂરા રાજ નિર્ધનિયા નિદર ભર્યા હોય ને પેટ ભરવાનું કામ મારી માં તાળની દેવી મારો બાપ રખો ચાર મારી 33 દેવીને આમંત્રણ નોતરા આપ્યા અને ધર્મે ધર્મનું હગું માણે માણાનું હગું બાપ आज सरिता में हे सखी आज आवड़ी आ जगह नहीं मालता कंचन नो सूरज उग्यो बाप शक्ति विजय ની જગ્યામાં મારી નાચને નોતરા આપ્યા મારી નાચને તેડા આપ્યા અને જાત જાતના હસડા બોલાવ્યા આ જગ્યામાં સખી સખી તારા નામમાં જય મારી મીઠા મેરા મનની કુંડળી બાપ જેમ સાયર માથે સાયર કોદી સલકાય નહીં ખાડા ખબુશિયા સલકાઈ જાય અને મહાસાગરની વેળ હોય ને આવી મહાસાગરની વેળ ખાડા ખબુશિયાની ડેટકી નો સમજે હા એ તો મહાસાગરમાં જે ઉતર્યા હોય ભવ પાર ઉતર્યા હોય ને એને વેળની ખબર હોય નકર કહેતા નથી કવિ લોકો કે આજ આવી મારે વેડે વેડે હોળાનું નહીં કોક ભૂંડાની ભાઈબંધી થઈ ગઈ બાપ એટલે મારું મહાજાળ સૂકી ગયો માછને જમ કર મે લખ્યા કિરતાર સઠી નાશ ક્યા નહીં દીવી મારી તાળની દેવી કહેશે ને કે કરમે લખ્યા કિરતાર સઠી ના સુખા નહીં હુનર કરો હજાર આખીરમાં આડા આવે બાપ એમ કરેલી વેઠ કરેલા કાશીદા જેની માલપા કર્યો વ્યવહાર દુખની દેવી છે બાપ એને દુખ વાલું લાગે આ જગ્યાની માલપા મારી તાળની દેવી મારી નાચના હસડા બોલાવ્યા ને તેની મારી નાચના કાંક કાયદા આપ્યા છે હા મારી નાચને કાંક કીધું હશે અને જગ્યાની માલપા જેથી આ સુરતની જગ્યામાં આવ્યા ને તેથી બધા ભૂખ્યા દુખ્યા હતા હો હા એક રૂપિયો લઈને કોઈ નહોતા આવ્યા કોઈ એક રૂપિયો લઈને નહોતા આવ્યા હારા લુગડાય નહોતા પહેરવા તેથી મારી તાળની દેવીને ટકોરો પાડ્યો હા કોઈનો ક્યાંય હાંગરો ન થાય ને જગતમાં ક્યાંય કાંડું કોઈ ન પકડે ને તેથી સુરતની જગ્યાની માલપા મીઠ માંડે અને મારી તાળની દેવી કે બાપ કે આવો આવો મારા હસડા મારી જગ્યાની માલપા આવો આ જગ્યાની માલપા જો હોના રૂપાના ઢીંગને નો રમાડું ને તેથી મને તાળની દેવીને ઓળખે કોણ બાપ
સંજયભાઈ થોડું હાર્મોનિયમ આપી દેજો. મારા કાયદાનું પાલન કરે અને મને તાળની દેવી મને રખાને ચારના હાથ કરે બાપ. મન કરીને મારી બા ભૂતના લાગ માંગતા હોય અને મને નાચ માથે કોઈ લાગ્યો લાગ માંગતા હોય ને એનો લાગ ન સૂચવી દઉં ને તેથી મને તાળની દેવીને ઓળખે કોણ બાપ. મારી હાથ વળીની નાચ આ જગ્યાની મારી પાસે ભેગી થયો દુઃખની દુઃખ લઈને આમ નહીં દુઃખ લઈને તેથી કાગળના સાપાની મારી પાસે દાણા જોયા એવું લખાણમાં એમ લખ્યું છે. કાગળના સાપામાં દાણા જોયા ને મારી તાળની દેવીને પૂછવા મળ્યા મારી આવડી આ જગ્યાની મારી પાસે તને મોટી કણકો આપી આ જગ્યાની મારી પાસે તને નાળિયેરનો ડોડો આપી બાપ તેથી મારી તાળની દેવી શું કે છે આ જગ્યાની માલપા હાથ ચડાય હાથ વધીને મારી નાચ થઈ તાળની દેવીને નાળિયેર આપ્યું છે બાપ અને તેથી પેપરમાં દાણા જોવડાવ્યા છે પેપરમાં દાણા જોયા પેપરમાં દાણા જોયા જોડાયો બાપ હાથ વળીની મારી નાટ્ય થઈ આ જગ્યાની માલપા તાળની દેવી હું ક્યાં છે બધા કે સાંભળો મારી નાચ હું આપણે તાળની દેવી જાગૃત થઉં છું આવડી જગ્યાની માલપા હું તાળની દેવી જાગૃત થઉં છું બધા કોઈની બેહાડેલી નહીં કોઈની કીધેલી નહીં અને મારી હાથ વળીની નાચના જે આપણા પેપરમાં દાણા જોડાવે ને એ જુગનો પાયો થાય એનું ગાવનું ન ગવડાવું ને તો ના દીકરાની માલમાં મને તાળની દેવીના વખાના ચારના તાજમ લે છોડે બની ના જો દેવીના બોલ છે નાચી લો કોઈ મારાના બોલ નથી આ દેવીના બોલ છે અને ધારણા કરી શકે લાવે તો લાવે ગંગા લાવે અને કાઢી મૂકે તો જમના કાઢી મૂકે ઈ તાળની દેવી સમાજી નાચ હાથ ધણાએ મારી તાળની દેવીને પૂછ્યું
મળી અત્યારે અમે એકલા નજવત્યા છીએ અમારી માથે સાયો નથી અમારી માથે વાહો નથી તેથી એવા નાચેલા અને અમારા નટુ દાદા કહે છે હા ટપુ દાદા આ બધી દેવીઓ જાગૃત થઈ છે દેવીઓ બોલી છે 7 જણા હતા ને અને દેવીએ કીધું તમે હાથ છો ને પણ આવડી આ શક્તિ વિજયની જગ્યાની માલિકા 7 લાખ નો બનાવી દઉં ને અને આની આ જગ્યાની માલિકા કુંભનો મેળો નો બનાવું ને તેથી મને તાળની દેવીને ઓળખે કોણ બાપ બધા 700 અને 7 લાખનો ઉતારી નાખો આ જગ્યાની માલમાં મારી નેવાનું નાચ પણ જોજો મારી નાચ ના કહેજો કે આ જગ્યાની માલમાં બળ કરે ને કનસ કવા કરે ને હા બળ કરે ને કનસ કવા કરે ને મારી નાચની કોઈ સારી સગલી કરે અને મારી નાચની સારી સગલી કરશો ને બેટા તો ભૂખ્યા દુખ્યાનો અવાજ આવ ધરતીના 4 છેડો મારી નાચનું તો ગાવનું નો નવડાવું હાથનું તો જગ્યાની માલમાં મને તાળની દેવીને મને રખાને મને 4 તાજબ લે છોડી મારી નાચ સાડી છે ને મોટી દુઃખ છે સાડી છે ને દુઃખ છે સાડી કરતા વાર ન લાગે પણ સાડી વેચી દુઃખ પાડે છે એટલે કોઈ મારી નાતની બાપના દીકરાની સદાની નાતની સાડી ન કરાય હા તારા ધર્મ કે છે જગ્યાની મારી પાસે બધા 700 ને અને 7 લાખ પંખીડા નો ઉતારી નાખું તાળની જગ્યાની મારી પાસે તો મને તાળની દેવીને મને રખાને મને 4 ઉજળની દેવીને તાજબ લેશો ને મારી નાત હાથ ભરીને નાચે આતો ને તેથી બાપ મારા બાપ રખો હા મારી 4 જોગણી મારો બાપ રખો ગાય છે જગ્યાની માલમાં કેવું ગાયું કે બેટા જગ્યાની માલમાં તાળની દેવીના નાયો આપો ખવડાવો અને આપણે રખો તો જાગૃત તો થઈ જાવ ને તો જગ્યાની માલમાં મને રખા રખાની દેવીને તાજબ લેશો ને બની નાય હું રખો જાગૃત મને જાજી ખાની જાજી દહના મારી નાચના દાદા દહના જગ્યાની માલમાં હું રખો મારી નાચની રક્ષા કરવા ઉભો થઉં છું મારી નાચ બોલાવે અને હું રખો નો આવું ને તો મને રખા રખાની દેવીને તાજબ લેશો ને મારી નાચ મારી 4 ઉજળની દેવી ગાય છે મારી નાચ જોવા મારી નેવાનું નાચની દેવી 4 ઉજળની દેવી કે તાળની દેવી જો પ્રગટ થતા હોય રખો પ્રગટ થતો હોય તો ઉજળની દેવી હારે આવું બધા અને દુઃખના દુઃખ ભાંગી નાખું પણ જે તાળની દેવીએ ગાયું ને કે કોઈની બેહાડેલી નહીં કોઈની નાવેલી નહીં પણ આ જગ્યાની માલપા મારી આપની રસ્તા રસાવી દો બતા
પણ તો ચાર દેવી હારે રહી આવડો ઝૂક પૂરો કરતી હોય ને તો હું ચાર ઉજળની દેવી હારે રહી બધા પ્રગટ બની જાઉં છું બની દેવાનું રાત શક્તિ વિજયમાં તાળની દેવીનો ઉજળની દેવીનો ચાર રખાનો આ જગ્યાની મલમાં આંબો વાળેલો હું ચાર હાજર રહીને બધા આંબો જો પૂરો ન કરું ને તો તમને તાજબ લેશો ની મારી નાથ એ મારી ઉજળની દેવી ગાય છે બધા હાજર રહીને પૂરું પાડે ને એના બાપ એના આહુડાનો હિસાબ ન કરી દઉં ને તેથી મને રખા ચાર ને મને તાળની દેવીને ઓળખું બાપ સોપડી કલમ આપી ટપુડાને સોપડી કલમ આપી વરદાન ટપુડાને સોપડી કલમ આપું બેટા તારા મૂઠમાં બોલું અને તારી મૂઠમાં જો ખોટી થવા દઉં ને તો મને ઉજળની દેવીને મને રખાને મને તાળની દેવીને તાજબ લેશો ને મારી નાથ અને મને નબળાવી ટપુડા આજે કાની માલમાં તને કલમ આપું બેટા કાયદો આપું પણ મીનો હાથ નાચ ને એક સપટી નાખી દે બધા એક સપટી હતો પછી મીનો હાથ નાચ ને રોતા હોય સાડા નો નાખી દઉં ને તો મને ઉજળની દેવીને મને રાધા વીર વિક્રમની દેવીને તાજબ લેશો ને મારી નાથ તો જેમ જેમ ગાયું ને એ બધું હામું પડ્યું મને જેમ જેમ ગાયું ને એ મને હામું પડ્યું મારી નાચની જીવાદોરી ગાય ને એ મને હામું પડ્યું આમાં લખાણ કોને લખાયું છે જોવો તો ખરો કે કહેજે મારી જગ્યાની મલમાં મારી નાચ ને ટપુડા કે મારી જગ્યાની મલમાં કનસ કવા દારૂ તળ ન કરે અને કોઈ આહાડા વાદળા છેડા હોય અને આહાડા વાદળા નો ઉતારી નાખું ને તો મને ઉજળની દેવીને રખાને તાજબ લેશો ને અને કોઈ મારી નફરાપી નાચ આ જગ્યાની મારી પાસે રોટી કુક કે આવ્યા ટપુડા અને તારા હાથમાં કલમ આપેલી કોઈ દીધો ખોટી થવા દઉં અને મારી નફરાપી નાચને તો દુષ્કો આહુડો પડવા દઉં ને તો તાળની દેવી સગો રખો પણ જગનો જામી તા જાવે દેવી જાગૃત થયા બની રખો ચાર જાગૃત થયા પહેલી પાવલી મળી અને પછી એક રૂપિયો મળ્યો ખોદતા ખોદતા માતાજીનો પાયો ખોદ્યો ને તેથી એક રૂપિયો મળ્યો હવા રૂપિયાનો ઝૂક બંધાયો આ જગ્યાની મતલબ હવા રૂપિયાનો ઝૂક બંધાયો બેટા અને હવા રૂપિયો તો હોનાનો નો કીધો મને ટપુડા અને ઝૂકનો પાયો તો હાથ તો ગાવડું ન ગવડાવું ને તો જગ્યાની મતલબ મને તાળની દેવીને રખાને તાજબ ને છોડે બની તાજબ ને છોડે બની હવા છે ને હવા અમર બનાવી અને અત્યારે હાજરા હાજર આ માતાજીનું સિંહાણ છે ને એની માલપાઈ હવા દાટેલો છે પણ એ હવા કોઈ જુગની માલપાથી પાછો ઉખડશે નહીં ગમે એવા હાડા વાદળા આવે એના નેજા હમે કોઈ નજર કરે એના નેજા હમે કોઈ કાળી મીટ કરે અને તાળની દેવીનો હગલ ન લઈ લે ને તેથી બાપ એના ઓળખે કોણ એને માને કોણ બાપ એને માને કોણ બાપ મારી તાળની દેવીના નેજા હમે કોઈ નજર કરે ને મે કોઈ નજર કોઈને આંખોના લોચન નો ખેહી લઉં ને તેથી મને તાળની દેવીને ઓળખે કોણ બાપ જો તો ખરા ના કિલો મારી દેવાનું નાચ આયા ગાવી એમાં કોઈ નવાઈ નથી પણ ધરતીના ચાર છેડા જ આવી છે ને
તો તાળની રખાડી ચાર જાય બોલી છે હા સત્યના ચાર છેડા કોઈ સુરતમાંથી આવ્યા હોય ને સાંભળે ત્યાં જગ્યાની મારી પાસે આવા કાયદા આપેલા છે બળ કરવું નહીં લાકડી લેવી નહીં કલશ કવા કરવો નહીં દારૂ જુગાર કરવો નહીં તો 2 રૂપિયા વખત તાળની દેવી મને કાંક જહના તો મળો ને મારી નાનના મસલા ખાય તો મને તાળની દેવીના રખાના ચારના જહના મળે કે તાળની દેવીની જગ્યામાં જાતો તો મને રોટલો મળ્યો ધાન ઢોકળું મળ્યું અને આબડું મળ્યું મારી નાન એટલા દેવીઓ કે છે કે મારી જગ્યામાં જે કોઈ આવો મારી નાનીને પંચીનાને બોલાવું છું પણ મારી જગ્યાની મારી 3-4 કાયદા ન કરશો બધા સીમાડા બહાર મૂકીને આવો તમને જો રોતાના સાના ન રાખી દઉં ને તો તમને એકદા જગ્યાની મારી તાળની દેવીને રખાને અમને ચારના તાજમ લે છોડી મારી નાન છોકરાએ ગાયું મહેશભાઈએ ગાયું સાંભળ્યું કર્મે લખેલા કીર્તન સતીના સુકાય નહીં હુનર કરશો નહીં 1000 પછી આખરી આડા આવે મારી નાદ આખરી આડા આવે એ તાત્કાલિક આડા નથી આવતા એ ક્યારેક જ આડા આવે અને તેથી સાંભળે કે દેવીને કીધી ન કરી ત્યારે મને હુનર આડા આવ્યા હુનર એટલે હુનર હુનર મારા બાપાએ ગાયું અને હજુ 10 દિવસ ગાશે આયા ગાશે દેવીના રાગ જ કરે છે અને દેવીને જ મનાવે છે પણ સમજવા વાળા હાઈડા હોવો જોઈએ ભૂખ તો ઘણી હોય પણ બાપ કોઈમાં ભાતા ન હોય તો એ ભૂખ કાંઈ કામ નહીં હૈયાની માલપા ડુવા તો ઘણા હોય પણ ઉમંગ હોય ને તો એ ડુવા સાંભળે ન કરે એમને એમ ન સાંભળે હું કીધું કવિએ કે વાડી બગાડી વાંદરે સુરલે ભેડી વંદરા કમાસન ભાંગ્યા ગોઠલા ને સાળીએ ભાંગ્યા ગામ સાળિયા કયા દેવીની સાળી નો કરાય હા દેવીની ચેડી નો કરાય મારી નાતની સાળી નો કરાય કીધું ને એમણે હા ઈ સાળિયા ઈ મોઢા છે ને મશ વાળા થાય હા એને કાળા મોઢાળા વાંદરા કીધા છે બહાદુર દાદાએ પછી આ નેટ્રો નીકળ્યો ને માતાજીનું મંદિર કાઢવાનો સમય આવ્યો છે જુઓ તો ખરા તમે બધા અહીંયા જાતા હશો આ જગ્યામાં ખોડ કરી ખાવ છો મારી નાથ અને એમે ખોડ કરી ખાવી છે ભાઈ માંગીને જ ખાવી છે હા પણ એની જાનકી મીઠી નજર હોય ને મામા ટપુ મામા એની મીઠી નજર હોય તો ભલા માણા કોઈથી ખીલી મરાતી છે ના ખીલી ન મરાય હા ખીલી ન મરાય તારે મારી તાળની દેવીનું મંદિર જાતું હતું અને તેથી મારી તાળની દેવી કરીને મારી નાતે રોતી કરતો હતી ઓહો કે હે મારી અમારા કાશીદા ચાઈ ગયા અમારી અગરબત્તીનું છૂટું ચાઈ ગયું તેથી મારી તાળની દેવી બોલી કે બેટા જગ્યાની બાજુ મારા મંદિર હમું ટાંકા ખાલી અને ટોસો કરે અને હગલ લેતી પાછી પડી જાવ ને તો તમારી તાળની દેવીને જીસીબીના ઠૂઠા સનઈને ઊંધા નો કરી નાખું ને તેથી મને તાળની દેવીને ઓળખે કોણ બાપ ઓળખે કોણ બાપ ભાવના રાખજો ગરીબી રાખજો હેત રાખજો મારી નાચનો આવકારો રાખજો આવડી જગ્યાની મારી પાસે લાગજો આવેલો લાગતો હું સુખવી દઈશ બાપ પણ મારી નાચ કોક આડોવડું કરશે તો એને હું કાંઈ નહીં કરી શકું બાપ અને મિત્રો બહુ સમજાજી વાત તમારી પડકસ બેઠો છો મારા પતા મારી નાચની દેવીના મારા બાપ રખાના મારી 4 ઉજળની દેવીના દાદા દહના દઉં છું મારા પોતાની વાત કરું છું નથી લો પોતાની જગતની તો વાતો કરું છું પણ મારી પોતાની વાત કરું છું તાળની દેવીની જગ્યામાં મારી પોતાની વાત કરું છું મિત્રો રોવું તો પાર ન આવે મારા માથે એવી કહટી પડેલી છે બાપ
હાજનો હોય તો હવાનું ન હોય નથી, હાજનો હોય તો હવાનું ન હોય. તિલકનગરની જગ્યામાંથી રામનગરની જગ્યામાં જો તેથી નાચેલો એક ઊભો થયો અને એને જોયું કે આકા દેવી કને વાત કરે એવો માણા લાગે છે. જેથી હું ગાંડો ઘસ હતો. હા, સાયે કોઈ નો હાલે મારી નાચ, સાયે નો હાલે, સાયે કોઈ નો હાલે. જેથી ઉકળિયાની વસ્તી મારા દાદા પોપટિયાની વચ્ચે ચંદુ પોપટ ધન્યવાદ છે મારી દેવીને કરવીને ધન્યવાદ. એવડી જગ્યાની માલમાં બોલાવી કેલા તારે મરી જવું છે, આ બથડા બીકરી મરી જવું છે. અને તેથી મારો રામનગરનો રોકો ધૂણે કીધું હતું કે બટા મારો 3 કાયદા પાળ લે. અમારી પોતાની વાત કરું છું. 3 કાયદા પાળ બટા. તો આપણને 3 કાયદાની ખબર નથી પડતી, પેલા ઘૂસની ખબર પડતી. 3 કાયદા શું કહેવાય? તારી ચંદુ પોપટે કીધું તું 3 કાયદા આવડા. એક આ જગ્યાની મારી પાસે જાય, મારી લેવાનું નાખી સાડી નોખી દે, મારી લેવાનું નાખી લાકડી ન લે. અને તારું મધુપાન જે દારૂ કહો છે, દારૂ મૂકી દે જગ્યાની મારી. સવારે હું રામનગરનો રોકો હામો ન મળું ને તો તાર જગ્યાની મારી પાસે ચંદુ રોકે હું મને રામનગરના રખાતા જ ન લઉં. નથી લે એક 10 રૂપિયા લઈ અને હાલી નીકળી. મારો રામનગર નો રોકો મારી હારે આવ્યો, મારા બચડાની આવ્યો મરીના. કે તારી દેવી જગાવડીના તો દર્શન ન કરાવું, શિરિયાની દેવી કને ન લઈ જાઉં. અને હમણાં 3 કાયદા પાડે લઈ કે બની કે 4 ખંડ ધરતીની માલમાં તો તારું નામ ન બનાવું ને તો મને રામનગરના રખાને મને 4 ઉદયની દેવીને તાજબ લો લઈ જાઉં. સોદારાયા હું ના ગોવા મારો રામનગર નો રકો બોલો મારી દેવી ચાલે મારી. તારી ધરતી જે કાઢેલી મારી નાચ ભેગો બિહાડ્યો મને જગતી મારો રામનગર ના રકો. તે દેલો તો કકળતો એટલા કહું છું મારી નાચને 3 કાયદા પાળજો, મારી નાચ 3 કાયદા પાળજો. જેની જગ્યામાં જો ને એની હામાં ન થશે. અને જેને ગુણ કર્યા હોય ને એના ગુણ ન પૂછશું. સોનાની લાકડી રૂપાની ખરી લઈ અને હું રખો તો હારે ન આવું, હું તારની દેવી હારે ન આવું ને તો તમારા રખાના નામનો સાડીઓ બાંધજો બની ગયા. મારી જુગની જોગણી મારી મધરી રાજના મારી રાગની દેવી મારી દેવી મારી દેવી મારી દેવી. આ જુગની આજ છે એની વાતો કરેલી નહીં જાય મારી નાતી ના બોલેલા બોલ નહીં જાય મારી નાતી ના કીધેલા કોઈની ખોટા નહીં પડે મના. એનું બોલેલું હશે એનું કીધેલું છે મારી નાચ ખોટું નહીં પડે. આ જેટલા વર્ષે પ્રોગ્રામ થયો હોય મારી નાચની દેવી સાંભળતી હોય, મારી નાચ સાંભળતી હોય, મારી તાળની દેવી સાંભળતી હોય, મારો બાપ રખો 4 ઉદયની દેવી સાંભળતી હોય. નગર સાંભળો મારી નાચ, મારી નાચ સાંભળો મારી નાચ સાંભળો મારી નાચ. જગામાં કોઈ કોઈની કમાણી કરેલી નથી જાતી નથી લો. કોઈ કેના કાશીદા કેલા નથી જાતા, કોઈ કોઈની ગરીબી નથી જાતી. 3 વસ્તુ આવે કમાણી, કાશીદા અને ગરીબી. 3 કાશીદા આવે બધી આ જગ્યામાંથી નથી જાતા. હા
જો તો ખરા ભલામણ આ દેવીના હરગઢ પરગઢ અત્યારે કળજુગની માલિકા હળાહળ કળજુગની માલિકા હો. જેથી આ મેટ્રો પુલ આ પુલ ગળાતો તો એના ખાડા ગળાતા હતા ને અમારા દાદા આવીને કહી ગયા હતા ને. હા એના પેલો થમ કે બીજો થમ આ પેલો થમ રહ્યો ન્યાજ દે એ ખાડો ગાળેલો હતો અને એની માલિકા મજૂર હતા. હા માણા હતા અને માલિકા ગાળ પડ્યો અને માણા ડટાઈ ગયા. તેથી મારી નાચને દુઃખ થયું, મારી નાચના આહુડા પડી ગયા. આવડી આ જગ્યાની માલિકા અને મારી તાળની દેવીના સંભારી હો મારી આ તારી જગ્યાની માલિકા મૃત્યુ લોકના માણા મરી જાય છે હો. હા મૃત્યુ લોકના માણા મરી જાય છે. કાલે સવારે તને તાળની દેવીને પૂછશે, મારી નાચ તને ટપોરો પાડશે. આ મારી નાચના છોકરા હોય કે ન હોય પણ 18 આલમના કોઈ બી મારી નાચના છોકરા હોય ને એને તું જીવતા પાછા કાઢ ને તો તને 5 કિલો પેંડા આપજો, ખાલી 5 કિલો પેંડા બાપ. બધી બોલાઈ દો, હા બોલાઈ દો, બોલાઈ દો. એ 5 કિલો પેંડા માન્યા પણ ગરીબી રાખી એની જગ્યાની માલિકા અહીંયાની માલિકા હેત હોય ને, ભાવના હોય ને, ગરીબી હોય ને પણ ખાલી 3 અગરબત્તીના ઠૂઠા બાળો ની જગ્યામાં 3 અગરબત્તીના ઠૂઠા બાળો ને તો એને બીજું કાંઈ નથી જોતું, નાળિયેર ડોડો નથી જોતો, પણ એને 3 અગરબત્તી બહુ વાલી છે મારી નાચની. પણ પાછળથી હેતાભાઈ જો મારો ભાઈ હવે થોડુંક નાચ કર્યો છે, થોડુંક ગરીબ આવા જો મારા ભાઈ. અમને બધા આપણે નોખા પડી જઈશું, હોવાના મલકમાં યાદ હશું. આ તો કુંદડીનો માળો છે, ઘડીકમાં કુંદડી ઉડી જાય અને ક્યાં જઈને બે આવીને કઈ નક્કી જ નહીં. પણ ભેડા ભેડા તારું મન ભેડા ઓલી કુંઢીઓને ભાવે મારી ભાવેડા. આ તારો દેશી હા આ બધા રાક્ષસ આપણી દેવીઓના રાક્ષસો. હા હસીને દાંત પારખા હસી દાંત પારખે લોહી કાજળ જાય પછી મનની ઝૂલે મનમાં ઘણ લકડ ને ઘા ઘણ લકડ ને ખાય ઘણ લકડ ને ખાય ને ઘણ મોટો જબરો નો આવે, કિલા 2 કિલોનો નો આવે, હોય નખ જેવડો પણ વીઘા જેવું ઝાડવું જો બેહી ગયું હોય ને મારી પાસે પડી ગયું હોય ને તો 12 મહિને ઝાડવું હુકાઈ જાય. અને ઘર આપણને બેસે, કોકને દેવીનો ઘણ હોય, કોકને ભાઈઓનો ઘણ હોય અને કોકને દેવીની વાતોનો ઘણ હોય, કોકને આપણના વ્યવહારનો ઘણ હોય. બાપ આ ઘર આ મારું લીલા મુજબ પાલિતાના એ મારા વિહામા પણ ફૂલડા તો ઘણા પણ ફૂલને માલ પાસું ન હોય નહીં, ફૂલડા કઈ કામના નહીં. એ ફૂલડા ઘણા પણ ફૂલની માલપા સુગંધ હોય નહીં તો એ ફૂલડા કાંઈ કામના નહીં. પછી કવિએ હું કીધું કે ઝાડવા ઘણા પણ એ ઝાડ એટલે સાયો ન હોય, એ ઝાડ કઈ કામનું નહીં. હા હગા ઘણા પણ હગાની માલપા હગવટો હોય નહીં તો એ હગા કઈ કામના નહીં. જગ્યાની માલપા 5 ભાઈ હોય કે 25 ભાઈ હોય, હા પણ એની માલપા નાનો મોટો વિખવાદ થાય ને, કાળી આંખ થાય ને તો દેવીને ખબર પડી જાય કે આવડા હમણાં બીજે ક્યાંય નહીં જાય, મારી આગળ આવશે. હા દેવીને ખબર પડી જાય કે બીજે ક્યાંય નહીં જાય, હમણાં મારી આગળ આવશે. તેથી દાહ લાગે ને વડલો ગાયો હોય કે ન ગાયો હોય હું હતો નહીં, કઈ ખબર નથી.
નથી ગાયો